नमस्कार विद्यार्थी मित्रों, तपोवन ग्रुप ऑफ स्कूल संचालित अपनी यूट्यूब चैनल तपोवन साइंस एकेडमी में हूँ शिल्पा मैम, आप सर्व विद्यार्थियों हार्दिक स्वागत करूँ छूँ। 11 साइंस केमिस्ट्री JEE नीट चैप्टर फर्स्ट मूल कॉन्सेप्ट लेक्चर 8। चलो लास्ट वीडियो लैक्चर की अंदर याद हो तो आपने नॉर्मालिटी पर फोकस करेलू, बराबर है? नॉर्मालिटी और मोलारिटी बने में एक्जाम्पल में साथ करेलू थू, रेडी? चलो पची के बीजा मतलब एसिडिकता ने बेसिकता माटे ए तो आपणे थई गयुं। त्यार पछी सॉल्ट वाळुं आपणे करी नाख्युं अने हवे जे बाकी हतुं ए ऑक्सिडेशन करता अने रिडक्शन करता, रेडी? तो फर्स्ट ऑफ ऑल तमारे ऑक्सिडेशन करता अने रिडक्शन करता जे छे ए कोने कहेवाय, बराबर छे? ए डिसाइड करवो पड़े अने पछी तमे फाइंड आउट करी शको कि आनो तुल्यभार केटलो आवशे, ऑक्सिडेशन आंकमां केवा चेन्जीस आवे छे, केटला फेरफार थाय छे, बराबर छे? तो एना माटे पहेला तो मारे तमने ऑक्सिडेशन अवस्था शीखवाड़वी पड़े, रेडी? तो ए जे कंसेप्ट छे ने ए आपणे लास्टमां राखीशुं, बराबर? कारण के एमां एनी अत्यारे जरूर नथी, एमां थोड़ो वधारे टाइम जोशे। तो आपणे शुं करीए कि कॉन्सन्ट्रेशन जे छे एना बीजा यूनिट उपर फोकस करीए, बराबर? बीजा पण बहु इम्पोर्टंट एकमो छे के जे तमारे एक्जामनी अंदर आवी शके, रेडी? चलो एमांनो जे एक बहु इम्पोर्टंट यूनिट छे ए छे मोलालिटी। ओके, मोलालिटी बेस घणीवार क्वेश्चन पूछाई जाय छे। तो आपणो त्रीजा नंबरनो इम्पोर्टंट यूनिट जे छे ए आपणे कयो लेशुं? मोलालिटी, बराबर? एने स्मॉल एम थी दर्शावाई, जे रीते नॉर्मालिटी कैपिटल एन, मोलालिटी कैपिटल एम, एम मोलालिटी जे छे एम शुं आवशे? स्मॉल एम, रेडी? चलो डेफिनेशन शुं आपी शकाय तो आमां प्रॉपर ध्यान आपो। ओके, चलो डेफिनेशनमां आवशे 1000 ग्राम। જો ભાઈ આમાં ગ્રામ આવશે, બરાબર? ઓલામાં અત્યાર સુધી તમે ML જોઈ ગયા છો, પણ હવે ગ્રામ આવશે, એને કહેવાય 1 કિલોગ્રામ અથવામાં, બરાબર? 1000 ગ્રામ અથવા 1 કિલોગ્રામ દ્રાવક, પહેલામાં દ્રાવણ આવતું હતું, આમાં શું આવશે? દ્રાવકમાં, બરાબર? પ્રોપર ધ્યાન આપવું, દ્રાવકમાં દ્રાવ્ય કરેલા મતલબ ઓગાળેલા દ્રાવ્યના જથ્થાને અથવા દ્રાવ્યના મોલની સંખ્યા એટલે દ્રાવણની મોલાલિટી, બરાબર? દ્રાવણની મોલાલિટી। ઓકે, ચાલો ફરી પાછું કહી દઉં, 1000 ગ્રામ અથવા 1 કિલોગ્રામ દ્રાવકમાં, આ ક્યારેય ભૂલવું નહીં, દ્રાવકમાં ઓગાળેલા દ્રાવ્યના મોલની સંખ્યા એટલે દ્રાવણની મોલાલિટી, રેડી? ફોર્મ્યુલા જોઈએ આપણે કે ફોર્મ્યુલા શું આવશે, તો મોલાલિટી ઇઝ ઇક્વલ ટુ 1000 ગુણ્યા આવશે દ્રાવ્યનું વજન, આમાં ધ્યાન આપવું, દ્રાવ્યનું વજન કયા એકમમાં આવશે? ગ્રામ, એઝ ઇટ ઇઝ। નીચે અહીંયા આવશે દ્રાવ્યનો અણુભાર, દ્રાવ્યનો અણુભાર, અણુ આ મોલારિટી જેવું સૂત્ર જ છે, કેપિટલ એમ જેવું જ તે, બરાબર? પણ થોડુંક નીચે ફેર પડશે, ગ્રામ પર મોલ, બરાબર? એને ગુણ્યા આવશે દ્રાવક, અહીંયા દ્રાવણ નહીં આવે, દ્રાવકનું વજન ગ્રામમાં, કારણ કે ઉપર 1000 લીધા છે। જો તમે ઉપર 1000 નથી લેતા તો દ્રાવકનું વજન જે છે, બરાબર, એ કિલોગ્રામમાં આવી શકે, એ સૂત્ર પણ તમને કહી દઉં, રેડી? એટલે તમને વધારે ખ્યાલ રહેશે। ચાલો સૂત્ર આવશે 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન એમાં આવશે ગ્રામમાં, બરાબર? ડિવાઈડેડ બાય દ્રાવ્યનો અણુભાર, બરાબર? કયા યુનિટમાં? ગ્રામ પર મોલ, સોરી અહીંયા 1000 નહોતા મૂકવાના, એનું એ સૂત્ર લખાય છે, કાંઈ નહીં, આપણે પાછું જોઈએ। ચાલો અહીંયા આવશે દ્રાવકનું વજન, કારણ કે 1000 મૂકવાની આદત છે, બરાબર? એટલે એ જ લખાઈ જાય છે। ચાલો વિધાઉટ 1000 વાળું લખીએ, મતલબ ઇનકેસ આપણે 1000 યુઝ નથી કરતા, બરાબર? તો ઇક્વેશન શું આવશે, આપણે ઇક્વેશન જોઈએ। ચાલો તો ઓકે, ચાલો
रेडी हवे देखा छे। चलो तो ये सूत्र आपणे लखीए के मोलालिटी बराबर अहींया हजार नथी लखवाना, आपणे लखशुं द्रव्यनुं वजन। द्रव्यनुं वजन कया एकममां आवशे? ग्राम। बराबर छेदमां आवशे द्रव्यनो अणुभार। द्रव्यनो अणुभार कया एकममां? ग्राम पर मोल। एने मल्टीप्लाय द्रावकनुं वजन। द्रावकनुं वजन कया एकममां आवशे? किलोग्राम। रेडी तो तमारी पासे बे फॉर्म्यूला छे, हजार वाली यूज करशो तो नीचे द्रावकनुं वजन ग्राम में आवशे, ऊपर हजार नथी यूज करवा बराबर तो द्रावकनुं वजन किलोग्राम में। रेडी चलो हवे आपणे एक्जाम्पल पर जाइए, बहु ईजी छे, फटाफट थशे, कोई एटली मगजमारी नथी। रेडी उदाहरण, चलो उदाहरण में फर्स्ट आपणे लईए HNO3। चलो आ वखते एसिड में HNO3 लईए। HNO3 नुं કેટલા વજનને એડ કરીએ આપણે? બરાબર તો રેન્ડમલી લઈ લઈએ કોઈ પણ વજન, લાઈક 18 ગ્રામ લઈ લઈએ બરાબર। HNO3ના 18 ગ્રામને હવે દ્રાવકનું વજન લેવું પડશે ને, માનો કે 250 ગ્રામ દ્રાવકમાં। દ્રાવક શું લેવાનું છે આપણે? પાણી બરાબર। તો HNO3 દ્રાવ્ય જે છે એના 18 ગ્રામ વજનને 250 ગ્રામ પાણીમાં ઉમેરવામાં આવે, ઉમેરતા બનતા દ્રાવણની મોલાલિટી બરાબર ક્વેશ્ચન માર્ક બરાબર। તો સોલ્યુશનની મોલાલિટી આપણને ખબર નથી, ઓકે ચાલો મોલાલિટી બરાબર હજારવાળું સૂત્ર વાપરીએ, 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન બરાબર છેદમાં દ્રાવ્યનો અણુભાર, એને ગુણ્યા દ્રાવકનું વજન કેપિટલ W થી દર્શાવે। રેડી ચાલો હવે બધી વસ્તુ એડ કરીએ, 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન કેટલું? 18 ગ્રામ છેદમાં દ્રાવ્યનો અણુભાર શોધવાનો છે અને દ્રાવકનું વજન 250 ગ્રામ। રેડી દ્રાવ્ય કોણ છે? HNO3। ચાલો એનો અણુભાર શોધીએ, મોલેક્યુલર માસ હાઇડ્રોજન પ્લસ નાઇટ્રોજન પ્લસ 3 ઓક્સિજન। રેડી હાઇડ્રોજન 1 નાઇટ્રોજન 14 પ્લસ 3 ગુણ્યા 16, ચાલો 1 + 14 + 16 = 48 અને 8 ને 1 9 9 ને 10 11 12 13 + 1 4 ને 5 ને 1 6 63 ગ્રામ પર મોલ અણુભાર મળી ગયો આપણને, અહીંયા એડ કરી દો અને ચાલો મોલાલિટી કેટલી આવશે બરાબર? તો 1000 × 18 / 63 એને ભાંગ્યા 250, એની આન્સર આવશે 1.1428 મોલર। એની આ આપણી મોલાલિટી આવી ગઈ। તો ખબર પડી ગઈ કઈ રીતે મોલાલિટી ફાઇન્ડ આઉટ કરવાની બરાબર છે? પહેલાં તો આપણે ડેફિનેશન જોઈ, સેકન્ડ ફોર્મ્યુલા બરાબર, બે ફોર્મ્યુલા આવે છે, બંને ફોર્મ્યુલા આપણે જોઈ લીધી। રેડી ચાલો આગળ વધીએ, બીજો એક્ઝામ્પલ જોઈએ। સેકન્ડ એક્ઝામ્પલ મોલાલિટી માટે હવે આપણે એક્ઝામ્પલની અંદર લઈએ, માનો કે એક અલગ H2C2O4 ઓક્ઝેલિક એસિડ લઈએ, આ કામમાં આવશે। ચાલો તો ઓક્ઝેલિક એસિડ જે છે, આનું નામ પણ કહી દઉં, એસિડ છે ઓક્ઝેલિક એસિડ, ચાલો આ ઓક્ઝેલિક એસિડનું રેન્ડમલી આપણે વજન લઈ લઈએ, માનો કે 32 ગ્રામ લઈએ બરાબર, રેન્ડમ 32 ગ્રામ વજનને કેટલા 500 ગ્રામ પાણીમાં, પાણી દ્રાવક છે ને બરાબર, દ્રાવકમાં ઉમેરતા બનતા દ્રાવણની મોલાલિટી બરાબર ક્વેશ્ચન માર્ક બરાબર। વી ડોન્ટ નો વોટ્સ ધ મોલાલિટી ઇઝ, તો કાંઈ નહીં આપણે સૂત્ર મૂકીશું। ચાલો મોલાલિટી બરાબર 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન કયા ગ્રામમાં,
डिवाइडेड बाय द्रव्यनो अणुभार कया यूनिट में ग्राम पर मोल मल्टीप्लाय द्रावकनु वजन कया एकम में ग्राम ओके चलो हजार गुणिया द्रव्यनु वजन केटलू छे 32 ग्राम छेद में अणुभार तो शोधवानो छे तो H2C2O4 बराबर मॉलिक्युलर मास आम लखाय बे हाइड्रोजन वत्ता बे कार्बन वत्ता चार ऑक्सीजन बराबर 2×1 वत्ता 2×12 4×16 2×24 थाय बराबर 4×4 8×2 10 सुन वधी 6×2 8×1 9 90 ग्राम पर मोल रेडी आनो अणुभार आपने मिली गया आपणे अहीं एड करीए 90 बराबर द्रावकनु वजन 500 अहीं बी आवशे बराबर 45×90 थशे तो 32×64×90 चलो 0.71 आवशे 0.71 मोलर बराबर आ शुं मळी गयो आपणने मोलालिटी बराबर तो मोलालिटी यूनिट जे छे आ रीते यूज करी शकाय छे खबर पड़ी गई आम कई स्पेशल है नहीं मोलालिटी में पर हवे पछी जे कहूँ छू ने ए इम्पोर्टंट बराबर मोलालिटी ने एक बीजी फॉर्म्यूला है एक्जाम नी अंदर घणीवार स्टूडेंट ने प्रॉब्लम थाय छे पण एने त्यारे आ जे फॉर्म्यूला हमणा कही छे एनो ख्याल नथी होतो नहीं तो ये प्रॉब्लम जे छे ए सॉल्व करी शकाय बराबर चलो हवे मारे एक बहु इम्पोर्टंट वस्तु शीखवानी छे ए शीखवाड़ी लो पछी आनी बीजी फॉर्म्यूला हूँ तमने शीखवाड़ी शकीश अने ए छे मोल अंश बराबर मोल अंश चलो मोल अंश शू है यू मोल अंश ने नॉर्मली दर्शावाय एक्स थी एना दर्शावाय एक्स ओके चलो हवे मोल अंश की पहला फॉर्म्यूला आपी दो मोल अंश बराबर मोल अंश बराबर ऊपर जेना मोल अंश जेना मोल अंश शोधवा होय तेना मोल बराबर अने छेद मा कुल मोल तो घणा ने थाशे का हूँ कही छे पर तमने खबर होवी जोईए कि आपणे एक्जाम्पल जोशुं एटले ए ज वस्तु आपणने समझ में आवशे रेडी चलो बहु सीम्पल छे चलो उदाहरण जोईए उदाहरण में फर्स्ट एक्जाम्पल हूँ लई लो मानो कि HCl रेडी HCl ने हूँ हेमा नाखी दईश पानी में बराबर तो आ बने में शू बन द्रावण आ द्राव्य है आ शू है द्रावक रेडी ओके चलो हाँ मैं कीधु HCl है ने बराबर है एना मैं 2 मोल पानी में नाखेला है और पानीना मोल के 3 मोल है बराबर फरी पाछों कही दो मैं HCl ना 2 मोल लीधा एने पानीना 3 मोल में नाखा अने सॉल्यूशन बनाई बराबर है तो मारे HCl ना मूलंश शोधवा छे शू शोधवू छे HCl ना द्रावण में मूलंश केटला छे ए शोधवा छे द्रावण में मोल अंश शोधवा छे बराबर तो अहींया मारे लखाय एक्स ऑफ HCl मारे शोधवू छे तो अहीं जो ऊपर सूत्र आपेलू है जेना मोल अंश शोधवा होय तेना मोल अत्यार कोना मोल अंश शोधवा छे HCl ना तो ऊपर कोना मोल आवशे एन स्मॉल एन थी बतावाय मोल ने हेना थी बतावाय स्मॉल एन कोना आवशे HCl ना द्रावण कोनू बनेलू छे HCl अने पाणी द्रावण में HCl ना 2 मोल छे पाणी ना केटला छे 3 मोल हुं मारे द्रावण नी अंदर कोना मोल अंश शोधवा छे HCl ना तो HCl ना द्रावण में मोल अंश एक्स HCl बराबर અહીંયા લખેલું છે એના મોલંશ શોધવા હોય તેના મોલ તો આપણે HCLના ઉપર મોલ લેવા પડશે કારણ કે આપણે HCLના મોલંશ શોધવા છે તો એન ઓફ HCL છેદમાં કુલ મોલ એટલે એન ઓફ HCL વત્તા એન ઓફ વોટર બરાબર બંનેના મોલનો હું કરવાનો સરવાળો નીચે રેડી ચાલો હવે આપણે મૂકીએ HCLના મોલ 2 છે બરાબર નીચે HCLના મોલ વત્તા પાણીના મોલનો સરવાળો તો 2 ના છેદમાં કેટલા આવશે બરાબર 2/5 કરો કેટલો આન્સર આવે હંમેશા મૂલંશ પોઈન્ટમાં આવશે બરાબર 2/5 આન્સર આવશે 0.4 બરાબર કેટલું આવશે 0.4
रेडी आ कोना मेला एक्स ऑफ एच सी एल बराबर। हवे तमारे कोना गोतवा छे पाणीना आ सॉल्यूशन में पाणीना मोल अंश केटला बराबर। तो अहींया ज करी लो बाजू में कि एक्स ऑफ एच टू ओ द्रावण में एक्स ऑफ एच टू ओ तो एन ऑफ एच टू ओ उपर लेव पड़े कारण के हवे एच टू ओना मोल अंश शोधवा छे नीचे बने मोलनो सरवाळो। चलो पाणीना मोल केटला छे त्रण नीचे एच सी एल ना बे पाणीना त्रण त्रण भाग्या पांच पॉइंट छ आवशे बराबर। तो आ सॉल्यूशन जे आपणे लीधुं एच सी एल नुं पाणीमां सॉल्यूशन एच सी एल ना बे मोल पाणीना त्रण मोल एनुं सॉल्यूशन बनाव्युं एमां ई सॉल्यूशननी अंदर मारे एच सी एल ना द्रावणमां मोल अंश शोधता था तो ऊपर एच सी एल ना मोल नीचे બંનેના મોલનો સરવાળો એ જ રીતે પછી એ જ સોલ્યુશનમાં મારે પાણીના મોલ અંશ શોધતા હતા તો ઉપર પાણીના મોલ નીચે બંનેનો સરવાળો। હંમેશા એટલું યાદ રાખજો કે દ્રાવણમાં રહેલા દરેક ઘટકોના એ ઘટકમાં દ્રાવ્ય પણ આવી જાય અને દ્રાવક પણ આવી જાય બરાબર ઘટકોના મોલ અંશનો સરવાળો હંમેશા આ શબ્દ યાદ રાખો કેટલો હોય છે એક હોય કેટલો હોય એક તમે જો 0.4 + 0.6 કરો કેટલો જવાબ આવશે એક। રેડી ચાલો હજી પણ આપણે ઉદાહરણ જોશું એટલે આ જ વસ્તુ તમને ક્લિયર થશે બરાબર। ચાલો જોઈએ ઓકે હવે નવા પદાર્થના મૂળ અંશ લઈએ। ચાલો સેકન્ડ એક્ઝામ્પલ માનો કે હું લઈ લઉં એક્ઝામ્પલમાં NaHCO3 સોડિયમ બાયકાર્બોનેટ રેડી। આ સોડિયમ બાયકાર્બોનેટ હું દ્રાવ્ય લઉં છું એને દ્રાવક પાણીમાં નાખું છું બરાબર અને એનું શું બનાવું છું દ્રાવણ। મેં શું કર્યું કે આના 5 મોલ લીધા બરાબર આના 6 મોલ લીધા અને દ્રાવણ બનાવ્યું। પછી મેં ડિસાઇડ કર્યું કે મારે દ્રાવણમાં NaHCO3ના મોલ અંશ જોતા છે તો હું કહી દઉં કે એક્સ ઓફ NaHCO3 એટલે આનો મતલબ શું થાય દ્રાવણમાં NaHCO3ના શું ગોતવાના છે મોલ અંશ જેનું ઇક્વેશન આ રેડી। ઉપર કોના મોલ આવશે NaHCO3ના નીચે બંનેના મોલનો સરવાળો રેડી એન ઓફ એચ ટુ થઈ ગયું। ચાલો NaHCO3ના મોલ કેટલા 5 બરાબર બંનેના મોલનો સરવાળો 5 6 તો કેટલા 5ના છેદમાં કેટલા આવશે 11 થાય। ચાલો તો 5 / 11 કર્યા 5 / 11 કેટલું આવશે 0.45 બરાબર તો 0.45 આ આપણને શું મળી ગયા એક્સ ઓફ NaHCO3 થાય કે નહીં। ચાલો હવે આપણે શું ગોતવાના છીએ પ્રોપર ધ્યાન આપું આ જે સોલ્યુશન છે ને એ સોલ્યુશનમાં પાણીના મોલ અંશ જોતા છે બરાબર તો આપણે એ શોધીએ। ચાલો તો એક્સ ઓફ એચ ટુ ઇઝ ઇક્વલ ટુ એન ઓફ શું આવશે એચ ટુ જેના મોલ અંશ ગોતવા ઉપર એના મોલ નીચે બંનેના મોલનો સરવાળો NaHCO3 + NaOH2 થાય। ચાલો આના કેટલા હતા 6/5 + 6 રેડી તો 6 / કેટલા 11 આવશે કેટલો 0.5555 આટલા મૂળ અંશ આવે કોના પાણીના। આપણે કીધું હતું ને કે દ્રાવ્ય અને દ્રાવકના મૂળ અંશનો સરવાળો હંમેશા કેટલો થાય 1 તો જોઈએ એક્સ ઓફ NaHCO3 + એક્સ ઓફ H2O કેટલો જવાબ આવવો જોઈએ 1 તો આ ક્વેશ્ચન માર્ક છે આપણે મૂકીએ આના 0.45 અને આના 0.55 કેટલો જવાબ આવે 1 આવી ગયો। તો એક નવું સૂત્ર અહીંયા તમને મળે બરાબર એ સૂત્ર કયું તો હંમેશા એટલું યાદ રાખજો કે એક્સ ઓફ દ્રાવ્ય વત્તા એક્સ ઓફ દ્રાવક કેટલું આવે હંમેશા 1 તો જો તમને આના મોલ અંશ આપી દે તો એક્સ ઓફ દ્રાવ્ય બરાબર 1 - એક્સ ઓફ શું આવે દ્રાવક અથવા એક્સ ઓફ દ્રાવક બરાબર 1 - એક્સ ઓફ શું આવે દ્રાવ્ય થાય।
बराबर आ शॉर्ट सूत्र बनी जाशे, तो तमारे आटली बधी मगजमारी करवी नहीं पड़े। बराबर एकनू खबर होय तो बीजानू वन माइनस करो एटले सीधो जवाब आवशे। बराबर उदाहरण तरीके आमां ज उदाहरण आपी दो के एक्स ऑफ एन एच सी ओ थ्री पॉइंट पिस्तालीस पिस्तालीस है, पण एक्स ऑफ एच टू तमारे आ रीते नथी शोधवू, बराबर शॉर्ट में जवू है, तो शूँ थाय एक्स ऑफ एन एच सी ओ थ्री वत्ता एक्स ऑफ एच टू हमेशा केटलू थाय एक, तो एक्स ऑफ एच टू रहेवा दीए, एक्स ऑफ एन एच सी ओ थ्री केटला पॉइंट पिस्तालीस पिस्तालीस मूकी दी, बराबर तो एक्स ऑफ एच टू बराबर वन माइनस पॉइंट पिस्तालीस पिस्तालीस केटलो जवाब आवशे, पॉइंट पंचावन पंचावन थई गयो। बराबर तो शॉर्ट में पण जई शकाय, मतलब मोल अंश फाइंड आउट करवा छे तो जरूरी नथी कि तमे आखी फॉर्म्यूला पाछी रिपीट करो, बराबर छे, शॉर्ट में तमारू काम थई शके छे। ओके चलो हवे घणा विचारता हशे के सॉल्यूशन बने त्यारे जरूरी छे कि द्राव्यनी संख्या हमेशा एक ज होय, ना, द्राव्य जे छे एनी संख्या एक करता वधारे होई शके, तो आपणे જરાક મૂળ અંશ માટે એનું ઉદાહરણ જોઈએ, ઉદાહરણ નંબર ત્રણ, રેડી, ચાલો આપણે કહીએ કે આપણે એક લઈએ છે એને ઓએચ, બીજું લઈએ છે કે ઓએચ, આ બંને શું છે, દ્રાવ્ય છે, બરાબર, એને નાખી દઈએ પાણીમાં, આ શું છે, દ્રાવક છે, એમાંથી શું બનાવી નાખીએ, દ્રાવણ, બરાબર, એને ઓએચ લીધું, કેવો એચ લીધું, રેડી, એને નાખી દીધું પાણીમાં અને શું બનાવી નાખ્યું મેં, સોલ્યુશન, ઓકે, એને ઓ એચના મેં લઈ લીધા બે મોલ, કેવો એચ છે એના મેં લઈ લીધા ત્રણ મોલ, અને પાણી જે છે એના લઈ લીધા કેટલા મોલ, છ મોલ, બરાબર, અને સોલ્યુશન બનાવ્યું, પછી મેં નક્કી કર્યું કે ભાઈ મેં જે સોલ્યુશન બનાવ્યું છે એ સોલ્યુશનમાં એને ઓ એચના મોલ અંશ કેટલા, બરાબર, મારે શોધવા છે, તો હું લખીશ એક્સ ઓફ એને ઓ એચ, બરાબર, ઉપર જેના મોલન શોધવા હોય એના મોલ આવશે, નીચે બધાના મોલનો સરવાળો, તો આમાં ત્રણ આવશે, એન ઓફ એન ઓ એચ, એન ઓફ કેઓ એચ પ્લસ એન ઓફ એચ ટુ ઇઝ ઇક્વલ ટુ, ચાલો એન ઓફ એન ઓ એચ કેટલું છે, બે છેદમાં બે વત્તા ત્રણ વત્તા છ, ચાલો બે ભાંગ્યા છ ને ત્રણ નવ ને અગિયાર, બે ભાંગ્યા અગિયાર કરવાના, રેડી, ચાલો આપણે કરીએ, તો બે ભાંગ્યા અગિયાર પોઈન્ટ અઢાર અઢાર કેટલા આવશે, પોઈન્ટ અઢાર અઢાર, આટલા આપણને શું મળ્યા, એક્સ ઓફ એન ઓ એચ, હવે તમે આમાં સીધું વન માઇનસ ના કરી શકો, બરાબર છે, વન માઇનસ ક્યારે પોસિબલ બનશે, જ્યારે એકના જ ફાઇન કરવાના બાકી હોય ત્યારે, તો આપણે પહેલું કેવો એચના મોલંશ ગોતીએ, તો એક્સ ઓફ કેવો એચ એટલે એન ઓફ કેવો એચ છેદમાં ત્રણેયના મોલનો સરવાળો, એન એફ એન ઓ એચ, એન ઓફ કેઓ એચ પ્લસ એન ઓફ એચ ટુ, ચાલો એન ઓફ કેઓ એચ કેટલા છે, ત્રણ મોલ છે, નીચે બે વત્તા ત્રણ વત્તા છ, તો ત્રણ ભાગ્યા અગિયાર, બરાબર, ત્રણ ભાગ્યા અગિયાર, આન્સર આવશે પોઈન્ટ સત્યાવીસ સત્યાવીસ, પોઈન્ટ સત્યાવીસ સત્યાવીસ, રેડી, ચાલો હવે ત્રીજાના મૂળ અંશોથી પાણીના, તો આપણે કહીએ એક્સ ઓફ વોટર ઇઝ ઇક્વલ ટુ એન ઓફ વોટર છેદમાં ત્રણેયનો સરવાળો, એન એફ એન ઓ એચ પ્લસ એન ઓફ એચ ટુ ઓ પ્લસ એન ઓફ કેઓ એચ, બરાબર, ચાલો એન ઓફ વોટર છે છ છેદમાં બે વત્તા ત્રણ વત્તા છ, તો છ ભાગ્યા કેટલા, અગિયાર, બરાબર, તો છ ભાગ્યા અગિયાર પોઈન્ટ ચોપન ચોપન, બરાબર, પોઈન્ટ ચોપન ચોપન, આ એક્સ ઓફ શું મળી ગયું, એચ ટુ, બરાબર, તો મતલબમાં આ મૂળ અંશ છે, જરૂરી નથી કે સોલ્યુશન જે છે, બરાબર છે, એ સોલ્યુશનની અંદર એક જ દ્રાવ્ય પદાર્થ હોય, એક કરતાં વધારે દ્રાવ્ય પદાર્થ પોસિબલ છે ત્યારે મૂળ અંશ તમે આ રીતે ફાઇન્ડ આઉટ કરી શકો, આપણે એમ કીધું હતું કે બધાના મૂળ અંશનો સરવાળો હંમેશા કેટલો થાય, એક આપણે ચેકિંગ કરીએ, ચાલો એક્સ ઓફ એન ઓ એચ વત્તા એક્સ ઓફ કેઓ એચ વત્તા એક્સ ઓફ એચ ટુ અને પછી સરવાળો કરીએ, આ આપણી માટે ક્વેશ્ચન માર્ક છે, પહેલાંનું આવ્યું હતું પોઈન્ટ કેટલા, અઢાર અઢાર, બીજાનું આવ્યું હતું પોઈન્ટ સત્યાવીસ સત્યાવીસ અને ત્રીજાનું આવ્યું હતું પોઈન્ટ કેટલા, ચોપન ચોપન, બરાબર, આ ત્રણેયનો શું કરવાનો, સરવાળો એક આવવો જોઈએ,
0.18 આવશે 27 પ્લસ 0.54 આવશે 0.9999 કેટલા 0.9999 ઇઝ નિયરલી ઇક્વલ ટુ 1. આ એટલા માટે આટલું આવે છે, એનું રીઝન છે કે પાછળ હજી પણ 54 27 18 હતા જે આપણે યુઝ કર્યા નથી, એટલે આપણું આટલું આવે છે, બરાબર છે. તો હવે તમને ખબર પડવી જોઈએ કે દ્રાવ્ય ગમે તેટલા હોય બધાના મોલ અંશ તમે શોધી શકો છો. ઓકે, તો મોલ અંશ શું છે એ તમને કહી દઉં કે નોર્મલી સોલ્યુશન છે એમાં તમે મોલની ગણતરી એક એક કરો કે સોલ્યુશનમાં ભલે ટોટલ મોલ આટલા છે બરાબર, પણ એક મોલ દીઠ ગણતરી કરવી હોય તો કેટલી થાય, એને મોલ અંશ કહેવાય બરાબર. કારણ કે સરવાળો કેટલો આવે, એક. એક મોલ આપણે દ્રાવણ લઈએ, એક મોલ દ્રાવણ, તો એ એક મોલ દ્રાવણમાં જેટલા પણ દ્રાવ્ય કે દ્રાવક છે એ બધાના કેટલા ટકા મોલ હાજર હશે એને મોલ અંશ કહેવાય. રેડી, ચાલો તો મોલ અંશવાળો કન્સેપ્ટ આપણે જોઈ લીધો. હવે મેં એમ કીધું હતું કે મોલાલિટીનું જે સૂત્ર છે ને મોલ અંશવાળું પણ પોસિબલ છે. રેડી, તો ત્યાં સુધી લઈ જવા માટે તો આપણે મોલ અંશ જોયા. ઓકે, ચાલો મોલાલિટીની ફોર્મ્યુલા પ્રોપર ધ્યાન આપજો. મોલાલિટી બરાબર 1000 × દ્રાવ્યના મોલ અંશ, દ્રાવ્યના મોલ અંશ એક્સ ઓફ દ્રાવ્ય છેદમાં, અહીંયા અત્યાર સુધી દ્રાવ્યનો અણુભાર આવતો હતો, હવે આવશે દ્રાવકનો અણુભાર ગ્રામ પર મોલમાં, એને ગુણ્યા અહીંયા જે આવશે બરાબર છે. એમાં ધ્યાન રાખવું દ્રાવ્યના મોલ અંશ હતા ને, નીચે આવશે દ્રાવકના મોલ અંશ બરાબર એક્સ ઓફ દ્રાવક. રેડી, તો તમને સીધી મોલાલિટી મળશે. એટલે મોલાલિટીનું આ બીજું ફોર્મ્યુલા છે, ઇનકેસ એવું બની શકે કે તમને રકમની અંદર આપણે જે પહેલાં મોલાલિટીની ફોર્મ્યુલા યુઝ કરી ગયા એમાંનું કાંઈ ન આપે અને મોલ અંશ આપી દે. રેડી, તો કઈ રીતે કામ કરશો? ચાલો ઓકે એક્ઝામ્પલ લઈએ એટલે તમે એને સમજી શકશો કે મોલાલિટી કઈ રીતે ફાઇન્ડ આઉટ કરી શકાય. ઓકે, ઉદાહરણ એક રકમ બનાવી આપણે. રકમની અંદર માનો કે આપણે લઈ લઈએ KOH પ્લસ વોટર બરાબર છે. પછી આપણે હમણાં જે રીતે ફાઇન્ડ આઉટ કર્યું હતું એમનું મોલ અંશ લઈ લો બરાબર, જેમાં એક્સ ઓફ KOH આપણી પાસે છે 0.4545 બરાબર. તો એક્સ ઓફ H2O કેટલા હશે? 0.5454 હશે, 55 હશે બરાબર. ચાલો બંનેના મોલ અંશ છે આપણી પાસે. રેડી, અને પછી હવે મોલાલિટી બસ આટલું આપી દે, આટલું જ આપે ખાલી, અને પછી એમ કે આ દ્રાવણની મોલાલિટી કેટલી, બસ આટલો ક્વેશ્ચન કરે. તો વિચારો કે આપણે પહેલાં જે ઇક્વેશન જોયું હતું ને એ ઇક્વેશનમાં તો કેટલી બધી વસ્તુની જરૂર પડે, લાઈક 1000 × દ્રાવ્યનું વજન, બટ અહીંયા તો આપણી પાસે દ્રાવ્યનું વજન નથી બરાબર છે, નીચે દ્રાવકનું વજન, અહીંયા દ્રાવકનું પણ વજન નથી આપણી પાસે, ખાલી મોલ અંશ છે બરાબર. અને પછી મોલાલિટી ફાઇન્ડ આઉટ કરવાની કહે છે, તો ઘણી વાર સ્ટુડન્ટને અહીંયા પ્રોબ્લેમ થાય છે. રેડી, પણ આપણને નહીં થાય કારણ કે આપણે ઇક્વેશન જોઈ રહ્યા છે. મોલાલિટી બરાબર 1000 × એક્સ ઓફ દ્રાવ્ય છેદમાં, અહીંયા આજે આપણે વજન અણુભાર લેવાનો છે, અણુભાર કોનો લેવાનો આ વખતે? દ્રાવકનો. અત્યાર સુધી તમે દ્રાવ્યનો અણુભાર લેતા હતા, એક જ ઇક્વેશન એવું છે જેમાં દ્રાવ્યનો અણુભાર આવશે, સોરી દ્રાવકનો અણુભાર આવશે. એક્સ ઓફ અહીંયા શું આવશે? દ્રાવક. ઓકે, આપણી પાસે બધું રેડી જ છે બરાબર, ખાલી આપણે ગણતરી કરવાની. ચાલો, તો 1000 × દ્રાવ્યના મોલ અંશ કેટલા? 0.4545 છેદમાં દ્રાવકનો અણુભાર. દ્રાવક કોણ છે? પાણી. પાણીનો અણુભાર બધાને આવડતો હશે 18. રેડી, આપણે મૂકી દઈએ 18, એને ગુણ્યા અહીંયા કેટલા આવશે? 0.5555
બરાબર, આપણે ગણતરી કરીએ કેટલા મોલ લાવે છે. 1000 બરાબર એને ગુણ્યા 0.4545 એને ભાંગ્યા 1000 ગુણ્યા 0.4545 એને ભાંગ્યા 18 એને ભાંગ્યા 0.5555 આપણું આવશે 45.45. બરાબર, આટલો મોટો આન્સર આવે છે આપણો. રેડી? તો 45.45 પછી છે 45 મોલ. બરાબર, તેમ છતાં હું ગણતરી પાછી કરી જોઉં છું ઇનકેસ માય મિસ્ટેક હોય. 1000 ગુણ્યા 0.4545 એને ભાંગ્યા 18 એને ભાંગ્યા 0.5555 ના રેડી છે. 45.45 આવશે. બરાબર છે. ચાલો, તો મોલાલિટી જે છે એ આપણને આ રીતે મળી શકે છે. ઓકે, ચાલો, તો મોલાલિટી જે છે એ તમે મોલન્સની હેલ્પથી ફાઇન્ડ આઉટ કરી શકો. રેડી? ચાલો બીજું એક એક્ઝામ્પલ જોઈએ. આ ફર્સ્ટ એક્ઝામ્પલ હતું, સેકન્ડ બરાબર આ જ ઇક્વેશનવાળું જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. ચાલો હવે હું લઈ લઉં છું, માનો કે HNO3 નાઇટ્રિક એસિડ પ્લસ વોટર, આ દ્રાવ્ય છે, આ દ્રાવક છે. આનું વજન આપેલું છે, માનો કે HNO3 જે છે બરાબર એનું વજન આપણને આપેલું છે માનો કે 25 ગ્રામ, અને H2O નું વજન માનો કે આપી દીધું છે આપણને 20 ગ્રામ. પછી કીધું, બસ આટલું આપી દીધું, પછી એમ કીધું કે મોલાલિટી ફાઇન્ડ કરો. બરાબર, આ વખતે વજન આપી દીધું છે, તો મેં તમને અગાઉ યાદ હોય તો શીખવાડેલું છે વજન ઉપરથી એના ઉપર જઈ શકાય મોલ ઉપર, કારણ કે મોલ બરાબર વજનના છેદમાં અણુભાર. તો આમાં થોડીક લાંબી ગણતરી આવશે. કઈ રીતે? પહેલાં તો આપણે એન ઓફ HNO3 શોધવું પડશે, HNO3ના મોલ. તો HNO3નું વજન, વેઇટ ઓફ HNO3 ડિવાઇડેડ બાય મોલેક્યુલર માસ ઓફ HNO3. ચાલો, 25 ગ્રામ છે, HNO3નું હમણાં ગણ્યું હતું 63 ગ્રામ થતું હતું ગ્રામ પર મોલ, તેમ છતાંય ગણી દઉં HNO3. 1 હાઇડ્રોજન 1 નાઇટ્રોજન 3 ઓક્સિજન થાય, હાઇડ્રોજન 1 નાઇટ્રોજન 14+3×16. ચાલો, 1+14+16 = 48. 8, 9, 10, 11, 12, 13 તેરી તગડો બરાબર વધી ગયા, કેટલા? 6 ગ્રામ પર મોલ. બરાબર, તો અહીંયા 63 આવશે. ચાલો, 25×63 0.39568 આ જે મેળા ને એ આપણને શું મેળા? મોલ. કોના? HNO3ના આજે મોલ મેળા છે. બરાબર, હવે પાણીના મોલ શોધીએ, કારણ કે મોલન શોધવાય તો મોલ શોધવા પડે. વેઇટ ઓફ વોટર ડિવાઇડેડ બાય મોલેક્યુલર માસ ઓફ વોટર, વેઇટ ઓફ વોટર કેટલું છે? 20 છે. મોલેક્યુલર માસ ઓફ વોટર ઇઝ 18, તો 20×18. ચાલો, 0.8.111 આ રીતે આવશે, આટલા મોલ છે. ચાલો, બંનેના મોલ મળે પછી બંનેના શું શોધી શકાય? મોલન્સ. તો આપણે મોલન્સ શોધીએ. રેડી? ચાલો, ધ્યાન આપો. એક્સ ઓફ HNO3 શોધવા છે, HNO3ના મોલન્સ. તો સૂત્ર શું હતું? જેના મોલન શોધવા ઉપર એના મોલ આવે, તો એન ઓફ HNO3 નીચે બંનેના મોલનો સરવાળો. બરાબર, ચાલો, કેટલા છે? 0.39568 છેદમાં 0.39568 પ્લસ 1.1111 ઓકે, આ બેનો સરવાળો. ચાલો, તો 0.0039568 પ્લસ 1. ચાલો, 1.50795 એટલે 0.3968 નીચે મેં ખાલી હજી બંનેનો સરવાળો કરેલો છે. બરાબર, 1.50795. હવે આપણે ભાગાકાર કરશું તો આપણને HNO3ના મૂલાંશ મળશે. રેડી? 0.3968 + 1.5795 = 0.2631559. આ શું મળે છે આપણને? એક્સ ઓફ HNO3. રેડી?
हमेशा द्रव्य और द्रावक ना मोलंश नो सरवाड़ो केटलो थाय एक बराबर। तो आप शू करिए कि एक्स ऑफ आज वॉटर है ये शोधवा माटे एक माथी आना मोलंश माइनस कर दिए, वन माइनस पॉइंट छवीस एकत्रीस फाइव नाइन। चलो तो अपने पानी ना मोलंश सीधा मैं ये पॉइंट तोतेर तोतेर अड़सठ चालीस। चलो द्रव्य और द्रावक बने मोलंश मिली गया, हवे एनी शू मिली जाशे मोलालिटी बराबर। तो अपने एनी मोलालिटी फाइंड आउट करिए, रेडी। चलो तो मोलालिटी बराबर हज़ार गुणिया शू आवशे द्रव्य ना मोलंश छेद में मोलेक्युलर मास ऑफ शू आवशे द्रावक एने मल्टीप्लाय एक्स ऑफ शू आवशे द्रावक, रेडी। तो आपणे सूत्रमां शू आवशे हज़ार गुणिया एक्स ऑफ एच एनओ थ्री छेद में मोलेक्युलर मास ऑफ वॉटर मल्टीप्लाय एक्स ऑफ एच टू बराबर। अपनी पास बधाने प्राइसिस है तमे जोई शको, तो अहींया मूकीए। चलो हज़ार गुणिया द्रव्यना मोलंश केटला छे बराबर, तो अपने मळे छे पॉइंट छवीस एकत्रीस ओगणसाठ। द्रावक पाणी छे तो अणु बार अठार અને દ્રાવકના મોલર્સ પોઈન્ટ ત્રોતેર અડસઠ ચાલીસ બરાબર। આની આપણે ગણતરી કરીએ તો ગણતરી કરતાં મોલાલિટી કેટલી આવે છે આપણે ચેક કરીએ બરાબર। હજાર હજાર એને ગુણ્યા ઝીરો પોઈન્ટ છવ્વીસ એકત્રીસ ઓગણસાઠ, एने भाग्या अठार एने भाग्या झीरो पॉइंट तोतेर छसो चालीस इज इक्वल टू ओगनीस पॉइंट चौरियासी मोलालिटी आए। ओगनीस पॉइंट चौरियासी एक सौ चालीस बराबर आटला मोलल आए। રેડી તો તમે જોઈ શકો કે આપણને આ જે મળે છે ને એ મોલાલિટી છે બરાબર। તો બહુ મોટો દાખલો મતલબમાં મેં તમને કરાવ્યો મોલાલિટી ફાઇન્ડ આઉટ કરવાનો કે જે કોના બેઝ પર છે, મોલંશ બેઝ બરાબર, વજન વજન ઉપરથી મોલ, મોલ ઉપરથી મોલંશ, મોલંશ ઉપરથી મોલાલિટી। હવે એક બહુ બીજું ઇમ્પોર્ટન્ટ ઇક્વેશન છે જે આપણે જોવાનું છે બરાબર। ચાલો કોન્સન્ટ્રેટ કરો। ઇક્વેશન છે કે મોલારિટી ઇઝ ઇક્વલ ટુ ઘનતા એને ગુણ્યા વન અપોન મોલારિટી પ્લસ હજાર અણુભાર ભાંગ્યા હજાર। આ એક ઇક્વેશન છે બરાબર છે, તો સારું ઇક્વેશન છે। આનો યુઝ કરીને પણ આપણે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરી શકીએ, બટ અહીંયા થોડીક પ્રોબ્લેમ છે બરાબર। તો અત્યારે આને કન્સિડર નહીં કરતા, કારણ કે મોલારિટી ઇનકેસ અહીંયા આવશે અને ઘનતા જે છે ને અહીંયા આવશે, ઘનતા બરાબર મોલારિટી ગુણ્યા વન અપોન મોલારિટી પ્લસ એવી રીતે, રેડી। એટલે આમાં પ્રોબ્લેમ છે, તો આ અત્યારે નહીં દર્શાવતા ઇક્વેશન બરાબર, આપણે પછીથી જોઈશું, રેડી। ચાલો હવે કહેવાનું એમ છે કે અહીંયા આપણે લેક્ચર રાખીએ બરાબર, નેક્સ્ટ લેક્ચરમાં આપણે અહીંયાથી આગળ વધીશું, આ ઇક્વેશનનું આ કન્ફ્યુઝન હું સોર્ટ આઉટ કરીશ, પછી આ ઇક્વેશન બેઝ દાખલા જે છે મોલારિટી અને મોલાલિટી વચ્ચેનું રિલેશન બરાબર છે એ આપણે જોશું, ઓકે। તો આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આગળ વધીશું, અહીંયા સુધીનું પહેલાં તમારે કામ કરવું, ઓકે।